नमस्ते मित्रों, गुजरात में फरीवार वरसाद लईने मोटा समाचार मळी रह्या छे। मित्रों तारीख 15 थी 22 तारीख में क्या वरसाद पड़शे एनी संपूर्ण विगतवार माहिती आपने आ वीडियो में बताईश। तो मित्रों वीडियो ने अंत सुधी जोवानुं राखजो अने वीडियो में नवो हो तो वीडियो ने लाइक कर दीजो, चेनल में नवो हो तो चेनल पर सब्सक्राइब कर दीजो। अने हाँ मित्रों, आपना विस्तार में वरसाद छे के नहीं तो कॉमेंट बॉक्स में कॉमेंट करीने जणावी देजो। मित्रों छेल्ला 3 दिवसथी वरसाद खास करीने सौराष्ट्रने घमरोळी रह्यो छे। मित्रों गुजरातना अन्य जिल्लाओमां पण सार्वत्रिक वरसाद वरसी रह्यो छे। मित्रों त्यारे खगोलशास्त्री आंबा पटेले मोटी आगाही करी दीधी छे। तारीख 15 थी 17 અને 22 માં સારો વરસાદ રહેવાનું અનુમાન લગાવતા આંબાલાલ પટેલે ઉત્તર ગુજરાત માટે વધુ વરસાદની આશા બંધાવી છે। મિત્રો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો વરસાદ તો ઉત્તર મધ્ય ગુજરાત ઉપરાંત કચ્છ અને સુરેન્દ્રનગરમાં મધ્યમ વરસાદ પડવાની આગાહી જણાવી છે। વધુમાં તેમણે આગાહી કરતા જણાવ્યું હતું કે અરબ સાગરનું જોઈએ એ રીતે સક્રિય વહન કરી ન રહ્યું હતું, જોકે હવે પણ પહેલા કરતા સક્રિયતા વધતા વરસાદ સાર્વત્રિક રહેશે તેવું ભવિષ્યવાણી ભાખ્યું હતું। મિત્રો હાલ કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે એની વાત કરીએ તો જાણીતા ખગોળશાસ્ત્રી આંબાલાલ પટેલે નક્ષત્ર જોઈ કરેલી આગાહીમાં રાજ્યમાં આ ચોમાસાના 98% વરસાદ રહે તેવું અનુમાન કરવામાં આવ્યું હતું। મધ્ય ગુજરાતમાં અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, બેચરાજી, પંચમહાલ તેમજ ઉત્તર ગુજરાતમાં સમી, હાજીર, કડી, સિદ્ધપુર, પાલનપુર અને અંબાજીના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી। મિત્રો આંબાલાલ પટેલે આગાહી દ્વારા ખેડૂતોનો કયો પાક બગડી શકે એની વાત કરી તો 25 ઓક્ટોબર પછીનો વરસાદ થતા કપાસના રૂની ક્વોલિટી બગાડશે તેવી પણ આગાહી કરી છે। મિત્રો સાથે જ ભાલ વિસ્તાર અથવા બિનપીત ખેતરોમાં ચણા અને ઘઉં સારા થવાની પણ સંભાવના સેવી છે, તો તેલબીયા પાકોમાં રાયડો સૌથી વધારે સારો થવાની વાત કરી હતી। સાથે જ મઘા નક્ષત્ર વિશે માહિતી આપતા કહ્યું હતું કે આ નક્ષત્રમાં વરસાદ સારો રહેશે તેમજ મઘામાં થયેલો વરસાદ પાક માટે વધુ સારો છે અને ઉત્તરા ફાલ્ગુનીમાં વાવેતર કર્યું હોય યોગ્ય જણાયું છે। બીજી તરફ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં જે વરસાદ આવશે તે 17 સપ્ટેમ્બર આસપાસ થવાની પણ આગાહી કરી છે। ઓક્ટોબર પછી જે વરસાદ થાય તે સ્વાતિ કહેવામાં આવે છે, જેમાં કપાસના માલને ખૂબ જ નુકસાન થાય છે। તો મિત્રો આજના માટે આટલું જ, તે વરસાદની પળે પળની ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। ધન્યવાદ, આભાર।